लीधु बधाए चोपड़ी रत्न शर्करा बालुका पंक धूम तमो महात्मा प्रभा भूमयो घनाम्बुवाता काश प्रतिष्ठा सप्ता धोद प्रचितरा तासु नरका नित्याशुभ तरलेश्या परिणाम देह वेदना विक्रिया परस्परो दीरित दुखा संक्लिष्टा सुरो दीरित दुखाश्च प्राक चतुर्थ्या तेष्वेकत्री सप्तदश सप्तदश द्वाविंशति त्रयस्त्रिंशत् सागरोपमा सत्त्वानां परास्थिति जम्बूद्वीप लवणादय शुभनामानो द्वीप समुद्रा द्विर् द्विर्विष्कम्भा पूर्व पूर्व परिक्षेपिनो वलया कृतयः तन्मध्ये मेरूनाभिर्वृत्तो योजन शत सहस्र विष्कम्भो जम्बूद्वीपः तत्र भरत हैमवत हरिविदेह रम्यक हैरण्यवत ऐरावत वर्षा क्षेत्राणि तद्विभाजिन पूर्वापरायता हिमवन महाहिमवन निषद नील रुक्मिशिखरिणो वर्षधर पर्वता द्विर्धातकी खंडे पुष्करार्धे च प्राङ्मानुषोत्तरान् मनुष्या आर्याम्लेच्छाश्च भरत ऐरावत विदेहा कर्म भूमयोन्यत्र देव कुरुत्तर कुरुभ्य नृस्थिति परापरे त्रिपल्योपमान्तरमूर्ते तिर्यज्ञोनीनां च अथ इति तृतीयोऽध्यायः। अबे अपने आठमो अध्याय बोलिए अने आजे आठमो अध्याय पूर्णता प्राप्त करे छे। अथ अष्टमो अध्याय मिथ्या दर्शना विरति प्रमाद कषाय योगा बंध हेतवः सकषायत्वात् जीवः कर्मणो योग्यान् पुद्गलानादत्ते सबन्धः प्रकृतिस्थित्यनुभाव प्रदेशास्तद्विधयः आद्यो ज्ञानदर्शनावरण वेदनीय मोहनीयायुष्कनाम गोत्रान्तराया पञ्चनवद्यष्टाविंशति चतुर्द्विचत्वारिंशद्विपञ्च भेदा यथाक्रमम् मत्यादीनाम् चक्षुरचक्षुरवधि केवलानां निद्रा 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 प्रचला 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 स्थानवृद्धि वेदनीयानि च सदसद वेद्ये दर्शन चारित्र मोहनीय कषाय नो कषाय वेदनीयाख्या स्त्री द्वि षोडश नव भेदा सम्यक्त्वमिथ्यात्व तदुभयानि कषायनो कषायावनन्तानुबन्ध्य प्रत्याख्यान प्रत्याख्यानावरण संज्वलन विकल्पाश्चैकशः क्रोध मान माया लोभा हास्य रति अरति शोक भय जुगुप्सा स्त्री पुंन पुंसक वेदा नारक तैर्यज्ञोन मानुष दैवानी गति जाति शरीरांगोपांग निर्माण बंधन संघात संस्थान संहनन स्पर्श रस गंध वर्णानुपूर्व्य गुरु लघुपघात पराघात तपोद्योतोच्छ्वास विहायो गतयः प्रत्येक शरीर त्रस सुभग सुस्वर शुभ सूक्ष्म पर्याप्त स्थिरादेय यशांसी सेतराणि तीर्थकृत्वं च ऊचैर्नीचैश्च दानादीनां आदितस्तिश्रीनामन्तरायस्य च त्रिंशत् सागरोपमकोटिकोट्यः परास्थिति सप्ततिर्मोहनीयस्य नाम गोत्रयोर्विंशति त्रयस्त्रिंशत् सागरोपमान्यायुष्कस्य अपरा द्वादश मुहूर्ता वेदनीयस्य नाम गोत्रयोरष्टौ शेषानामन्तर्मुहूर्तं विपाकोऽनुभावः स यथानां ततश्च निर्जरा नाम प्रत्यया सर्वतो योग विशेषात् सूक्ष्मैक क्षेत्रावगाढस्थिता सर्वात्म प्रदेशेष्वनन्तानन्त प्रदेशा सद्वेद्य सम्यक्त्व हास्य रति पुरुष वेद शुभायुर्नाम गोत्राणि पुण्यम्।
इति अष्टमो अध्यायः। आ आठवां अध्याय, सॉरी साधना जी महाराज, नंबर 18 में पाछे, 18 में पाछे बोलो तो प्लीज। 18 में हाँ, त्रयस्त्रिंशत् सागरोपमान्यायुष्कस्य, ठीक, अपने आ आठवां अध्याय में बंद तत्व अपने अध्ययन करियो। बंद चार प्रकार ना, प्रकृति बंद, स्थिति बंद, अनुभाग बंद अने प्रदेश बंद। प्रकृति में अपने जानी लीधु के आठ प्रकार ना जे कर्म छे एनु बंद थाय छे, ई केवी रीते थाय, पछी एनी स्थिति बतावी के केटली केटली स्थिति छे, पछी अनुभाग बंद, आ 22मो सूत्र छे, विपाकोनुभाव। बंधनो जे प्रकृति बंद थई गया, पछी स्थिति एटले ई केटला दिवस सुधी रहेशे, क्यारे तमारे उदयमां आवशे अने केटली वार सुधी ई उदयमां आवशे, ई बधुं विपाकोनुभाव अनुभाग बंधनी अंदरमां निश्चित थाय छे। अने विपाक एटले परिणाम, विपाक एटले फल, ए तमने फल क्यारे प्राप्त थशे अने केवी रीते थशे, आ फल मीठो तीखो कड़वो कशायलो केवी केवी रीतनो फल आपसे, बहु वधारे डीप तमने ए तकलीफ आपसे के सुख आपसे, अथवा के थोड़ू सुख आपसे के वधारे डेंस मां सुख आपसे, आ बधु विपाकोनुभाव मां आवी जाय छे। अने पछी स यथा नाम एटले प्रकृति बंधनो जे बतायवू हतुं के आ विपाक जे थाय छे ई ज्ञानावरणीय कर्मनो विपाक छे के दर्शनावरणीय छे के मोहनीय छे के वेदनीय छे के अंतराय छे, जे पण हशे तो ई स यथा नाम એ નામના અનુરૂપ જ એનો વિપાક તમને મળશે, અને જ્યારે વિપાક મળી જશે એટલે ફળ ફળ મળી જશે તો પછી તતશ્ચ નિર્જરા, પછી એ કર્મ સાધારણ કર્મન વર્ગના પુદ્ગલોમાં સામેલ થઈ જશે, પછી તમારો એના સાથે કઈ સંબંધ રહે નહીં। જ્યારે ફળ ભોગવી લીધું तो जेवी रीते तमे बैंक मां जाओ अने तमारा पासे जे चेक छे ए तमे चेक माथी पैसा लई लो, पछी ई चेक नो कोई अर्थ नथी, एवी रीते ई कर्म जे छे ई बधा विखाई जाय, ई खरी जाय, जारे फल आपी दे त्यारे ई खरी जाय, ततश्च निर्जरा, एनी निर्जरा थई जाय छे। हवे हवे चौथो जे बंधनो प्रकार छे अनुभाग बंध, तो ए अनुभाग बंध जे छे तो ए एटले कर्म वर्गनाना पुद्गलो आत्मा साथे संबंधित थाय छे, बेना वच्चे जे संबंध थाय छे, कर्मन वर्गना छे अने आत्मा छे, तो आ बेनो संबंध थाय छे। तो केवी रीते थाय छे, केटला रूपमां थाय छे, केवी रीते जोड़ाय छे, क्यांथी कर्म आवे छे, आत्मा उपर एक जग्या उपर रही जाय छे के संपूर्ण आत्मा उपर रहे छे, ए बधा आपणने प्रश्नो थाय, ए बधा प्रश्नोनो ए जवाब आपे छे के नाम प्रत्यया। नाम प्रत्यया एटले के ज्ञानावरणीय कर्मनो बंध हसे, अथवा जे पण कर्म आठ माथी जे पण कर्मनो बंध हसे तो ई कर्म बंध सर्वतो, सर्वतो एनो मतलब छे के आटला समझो के आ आ आ चोपड़ी छे ने आटली आत्मा छे, तो
અહીંયા પણ બંધ થાય, અહીંયા પણ થાય, અહીંયા પણ થાય, અહીંયા પણ થાય, અહીંયા પણ થાય, કોઈ ભાગ શેષ નથી રહેતો. સર્વતો, સર્વતો એટલે બધી જગ્યા ઉપર. પછી યોગ વિશેષાર્થ કેવી રીતે બંધ થાય? કોઈને પણ એમ થાય કે ભાઈ કર્મ તો કર્મ છે, એ એટલે પરમાણુઓ, કાર્મન વર્ગના પરમાણુઓ છે, તો એ પડ્યા છે અને અહીંયા આત્મા છે, તો એ કેવી રીતે આવીને ચોટી જાય? શુકામ આવીને ચોટી જાય? તો કે છે કે યોગ વિશેષાત, તમારા મન વચન કાયાના જે કંપન છે એના કારણથી એ કર્મન વર્ગનાઓને એ એક પ્રકારથી બોલાવે છે, ખેંચાય છે, એ પ્રેરિત કરે છે. આ જે યોગ છે, યોગ એ કાર્મન વર્ગનાઓને પ્રેરિત કરે છે આત્મા સાથે સંબંધિત થવા માટે. અને સૂક્ષ્મ એક ક્ષેત્રાવ ગાઢ સ્થિતા, સૂક્ષ્મ એ બાદર અથવા સ્થૂલ પરમાણુઓ નહીં, પરમાણુઓ તો સ્થૂલ પરમાણુઓ પણ હોય છે અને સૂક્ષ્મ પરમાણુઓ પણ હોય છે. તો જે સૂક્ષ્મ પરમાણુઓ છે એ સૂક્ષ્મ પરમાણુઓ એક ક્ષેત્રાવ ગાઢ સ્થિતા, એટલે તમે અમેરિકામાં કે લંડનમાં કે ઇન્ડિયામાં જ્યાં પણ હશો તો એ જગ્યાના પરમાણુઓ તમને તમારી આત્મા સાથે સંબંધિત થશે. એમ નહીં કે હું અહીંયા બેઠી છું અને કાર્મન વર્ગના પૂતગલો એક માઇલ, બે માઇલ, 25 માઇલ દૂરથી આવીને મને જોડે, એમ નહીં. મારા આત્માના આસપાસમાં એ કાર્મન વર્ગનાઓના અનંત અનંત જથ્થાઓ છે. એ જ કાર્મન વર્ગના પૂતગલો, એ સૂક્ષ્મ પૂતગલો આવીને આત્મા સાથે ચૂંટી જાય છે. એક ક્ષેત્રાવ ગાઢ સ્થિતા, અને સ્થિત હોવા જોઈએ. જે એ અમુક પરમાણુઓ જે છે એ સ્થિત એટલે સ્થિર હોય એ પરમાણુઓ જ આવીને ચૂંટે છે. જે એક્શનમાં હશે, એક્શનમાં જે હોય એ પરમાણુઓ નથી આવતા, પણ જે સ્થિર પરમાણુઓ હોય એ પરમાણુઓ જ આવીને આત્મા સાથે જોડાય છે. અને ક્યાં જોડાય છે? સર્વાત્મ પ્રદેશેશુ, સર્વાત્મ પ્રદેશેશુ એટલે સંપૂર્ણ આત્મ પ્રદેશો ઉપર, અનંતાનંત પ્રદેશા, અનંત પ્રદેશી પણ હોય, અસંખ્યાત પ્રદેશી પણ હોય, સંખ્યાત પ્રદેશી પણ હોય, તો એ બધા નહીં, પણ અનંતાનંત પ્રદેશી જે પરમાણુઓ છે, સૂક્ષ્મ પરમાણુઓ, એ જ ફક્ત આવીને આત્મા સાથે જોડાય છે. ઠીક સદનજી ભાઈ, મધ્ય વંદામી. હા બોલો. આજે પરમાણુ સ્થૂલ બી હોય ને સૂક્ષ્મ બી હોય, એટલે પરમાણુ ઇટસેલ્ફ ઈ સ્થૂલ બી હોય. હા હા, જેવી રીતે જીવો, સૂક્ષ્મ જીવો પણ હોય અને બાદર જીવો પણ હોય, એવી રીતે બાદર પરમાણુઓ એટલે સ્થૂલ પરમાણુઓ પણ હોય અને સૂક્ષ્મ પરમાણુઓ પણ હોય. ઇનવિઝિબલ જે પરમાણુઓ છે, આમ તો ઇનવિઝિબલ તો એ પણ, સ્થૂલ પરમાણુઓ પણ ઇનવિઝિબલ જ છે આપણા માટે, પણ તે છતાં પણ એની અંદરમાં પણ જે અત્યંત સૂક્ષ્મ છે, જે કેવલી ભગવાનના નજરમાં પણ સૂક્ષ્મ છે, એ સૂક્ષ્મ પરમાણુઓ અને એ અનંતાનંત પરમાણુઓનો જે જથ્થો હોય છે એ જ, અને કાર્મન વર્ગના જ પૂતગલો જે અનંતાનંત પ્રદેશી છે એ પરમાણુઓ આત્મા સાથે જોડાય છે. એટલે જથ્થો એટલે આમ ઇન્ડિવિડ્યુઅલ હોય પણ ભેગા હોય, એમ જથ્થો એટલે શું? હા હા, એ એટલે એક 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 પરમાણુ ન હોય, અનંતાનંત પરમાણુઓ ભેગા હોય, અનંતાનંત, ભલે એ છૂટા છૂટા છે પણ એ અનંતાનંત પરમાણુઓ ભેગા હોય છે, અને એ એની જ યોગ્યતા છે કર્મ રૂપમાં પરિણત થવાની. એ પરમાણુઓ જ કર્મ રૂપે પરિણત થઈને અને આત્મા સાથે સંબંધિત થાય છે.
એને બંધ કહેવાય છે. પ્રદેશ બંધ કહેવાય. સાધનાજી મહારાજ ઓલું પાછે કયો પ્લીઝ? સર્વાત્મ પ્રદેશાન, સર્વાત્મ પ્રદેશેશ, સર્વાત્મ પ્રદેશેશુ અનંત પ્રદેશા. તો શું આપણે અલગ કરી લેશું ને તો તમને ખ્યાલ આવી જશે. સર્વાત્મ પ્રદેશેશુ એટલે બધા સંપૂર્ણ આત્માના પ્રદેશો ઉપર. અસંખ્યાત પ્રદેશે આપણી આત્મા છે, તો અસંખ્યાત પ્રદેશો ઉપર એ એટલે જ્ઞાનાવરણીય કર્મનો બંધ થયો તો મારા સંપૂર્ણ આત્મા ઉપર બંધ થયો. દર્શનાવરણીય નો બંધ થયો કે અંતરાય નો બંધ થયો તો મારા સંપૂર્ણ આત્મા ઉપર થયો. એટલે એક આત્મ પ્રદેશ ઉપર અનંત અનંત કાર્મણ વર્ગના પરમાણુઓ આપણા બંધાયેલા છે. અને મેં આપણે ઓલું છે જે નંબર થ્રી આપણું જે હતું, ના સેકન્ડ વન, સ કશાયા યથવા જીવ કર્મણો યોગ્યાન પુદ્ગલા ના દત્તે. આદત્તે એટલે લે છે. હા, તો એલાન, હા, પુદ્ગલાન એટલે પુદ્ગલો કો, હા, દેતા હે. સ કશાય સે કશાય, કશાય ના કારણ થી. એક તો કારણ તો છે કશાય, પણ એને નિમિત્ત જોઈએ મન વચન કાયા આયોગનો. નિમિત્ત થી કશાય છે અને યોગનો નિમિત્ત છે એટલે કર્મનો પુદ્ગલ, પુદ્ગલાન કર્મનો યોગ્યાન પુદ્ગલાન આદત્તે, કર્મ યોગ્ય પુદ્ગલોને લે છે. તો એ સૂત્ર અને આ સૂત્રમાં ફરક શું છે કે એ સામાન્ય વાત કીધી. એ એટલે બંધ કોને કહેવાય? તો એને સામાન્ય વાત કીધી કે ભાઈ કશાય જ્યારે હોય છે તો કર્મ યોગ્ય પુદ્ગલોને એ સકશાયના કારણથી આત્મા ગ્રહણ કરે છે. આ એક સામાન્ય વાત થઈ ગઈ. હવે અનુભાગ બંધ ની વાત એમ કરે છે કે અનુભાગ બંધ શું છે? તો અનુભાગ બંધ ફક્ત જે કાર્મણ વર્ગના પુદ્ગલોનું જે સમૂહ છે એ આત્મા ઉપર આવીને ચોટે છે એ છે પ્રદેશ બંધ. એ સ્થિતિ બંધમાં એ પુદ્ગલોનો મતલબ નથી, ફક્ત મતલબ હોવા છતાં પણ એ સ્થિતિ છે એની અંદરમાં આ આ વાત નથી. સ્થિતિ કહે છે કે ભાઈ તમને આ કર્મનો બંધ થયું છે અને આટલા વર્ષ પછી તમને આનો ઉદય થશે. આંબાનું ઝાડ આજે લગાવ્યું છે, 5 વર્ષ પછી તમને આંબો મળશે, પાકીને આંબો મળશે એમ. એ સ્થિતિ ઠીક. હવે આ છેલ્લો સૂત્ર, સદવેદ્ય સમ્યત્વ હાસ્ય રતિ પુરુષવેદ શુભાયુ નામ ગોત્રાની પુણ્યમ. તો એમાં પુણ્ય પ્રકૃતિઓનું કહે છે કે પુણ્ય પ્રકૃતિઓ આટલી છે અને એનાથી અલગ જેટલી પણ છે એ પાપ પ્રકૃતિઓ છે. તો શું શું પુણ્ય પ્રકૃતિમાં આવ્યું? તો સાતાવેદ્ય પુણ્ય પ્રકૃતિમાં આવ્યું, સમ્યત્વ પુણ્ય પ્રકૃતિમાં આવ્યું, હાસ્ય જે આપણને હસવું આવે, સ્મિત જે છે તો એ પુણ્ય પ્રકૃતિમાં આવ્યું, પછી પુરુષવેદ પુણ્ય પ્રકૃતિમાં. આ લોકો પુરુષે લખ્યું છે ને એટલે પુરુષવેદ કહી દીધું છે. આ ભરતભાઈ ના સાઈડ ના લોકો એ લખ્યું છે. તો પુરુષવેદ પુણ્ય પ્રકૃતિમાં આવ્યું, પછી શુભ આયુ અને શુભ નામ અને શુભ ગોત્ર આ પુણ્ય પ્રકૃતિમાં આવ્યું. એનાથી જે બાકી છે એ બધા પાપ પ્રકૃતિઓમાં આવી જાય છે. તો
गणतरी जारे नामकर्मनी गणतरी करिए तो नामकर्मनी अंदर में घणा बधा आवी जाय छे, एटले विस्तार में 42 भेद थाय छे पुण्य प्रकृतिना अने 82 थाय छे पापना। हमेशा पाप डबल छे, जेवी रीते पुण्य बंधना कारण 9 बतायवा अने 18 पापस्थानक बतायवा, एवी रीते अहीं पुण्य प्रकृतिओमां 42 छे अने पाप प्रकृतिओमां 82 छे। तो आजे 42 भेद पुण्य प्रकृतिओना थाय छे, ई नाम कर्मना घणा बधा भेदो थाय छे कि सारी आग, सारी ना, सारो नाक, सारो वर्ण, सारो आवाज, ए बधुं एनी अंदरमां आवी जाय छे। तो ए 42 थाय छे विस्तारमां, अने संक्षेपमां अहींया बतावी दीधुं छे कि सातावेदनीय, सम्यक्त्वमोहनीय, हास्य, रति, पुरुषवेद, अने शुभ आयु, शुभ नाम अने शुभ गोत्र, आवी रीते आ पुण्य प्रकृतिओ छे। अमुक लोग आ हसी जे छे, नव नव कषाय जे छे ने एनी अंदर मां अमुक आचार्यो पछी पुरुष वेद होय के स्त्री वेद होय के नपुंसक वेद होय बधा ज पाप प्रकृतिओ मां गणे छे, अने हास्य, रति, अरति, भय, शोक, जुगुप्सा, स्त्री वेद, पुरुष वेद, नपुंसक वेद, आवी रीते नव नव कषाय जे छे ने ए बधा ज पाप प्रकृतिओ मां गणे छे अमुक आचार्यो। अने आ आचार्य ओमास्वाती ए पुरुष वेद ने अलग करी लीधुं छे, अमुक बीजा आचार्यो पण एवी रीते मान्यता छे, दिगंबर लोकोने मान्यता छे के पुरुष वेद पुण्य प्रकृतिमां छे। अने रति एटले गमवू, आपणने जे कई पण वस्तु गमे तो ई एने पण पुण्य प्रकृतिमां गणवू, अने हसवू, स्मित जे जेने आपणे कहीए छे એને પણ ઉમાસ્વાતીએ પુણ્ય પ્રકૃતિમાં ગણ્યું છે, અન્યથા હાસી, મજાક એ બધું પાપ પ્રકૃતિઓમાં જ ગણે છે લોકો, એટલે જ આપણે હસી નથી શકતા ને ગંભીર મુદ્રામાં રહીએ, કોઈ હસતું હોય તો એને પાગલ સમજે માણસો, કોઈ રડતું હોય તો ઠીક છે કે હા ભાઈ રડે છે તો કઈ કારણ હશે, પણ હસે તો એ સમજે કે એનું કઈક ખસી ગયું લાગે છે। તો આપણે આઠું અધ્યાય આજે પૂર્ણ કર્યું, એમાં કોઈને કઈ પ્રશ્ન છે? મતેન વંદનામી સાધનજી, આપણે અહીંયા પુણ્ય પ્રકૃતિમાં હાસ્ય અને રતિનો ઉલ્લેખ થાય છે, તો એમ કહે છે ને કે આપણે જે નવ નોકસાય છે એની અંદર હાસ્ય અને રતિ આવે? આ પુરુષ વેદ પણ આવે ને? ઘાતી કર્મ કહેવાય છે, એની બધી જ પ્રકૃતિઓ પાપ પ્રકૃતિઓ ગણવામાં આવે છે, બધી જ પ્રકૃતિઓ। તે છતાં આચાર્ય ઉમાસ્વાતી અને અમુક આચાર્યો એને આ હાસ્ય, રતિ અને પુરુષ વેદ એ ત્રણને કાઢી લીધા છે, એને પુણ્યમાં ગણ્યો છે, છે તો બંધ જ છે, છે તો બંધ જ પણ પુણ્યમાં લઈ લીધું છે, થોડુંક એને પાપમાંથી ઉપર કરી લીધું છે। અને જ્યાં સુધી પુરુષ વેદ કે સ્ત્રી વેદ કે નપુંસક વેદ ત્રણ વેદ માંથી અવેદી અવસ્થા જ્યાં સુધી નથી આવતી ત્યાં સુધી આપણને કેવલ જ્ઞાન નથી થતું। એટલે બાહ્ય પુરુષનો આકાર કે બાહ્ય સ્ત્રીનો આકાર એનાથી કોઈ મતલબ નથી, એનાથી કોઈ મતલબ નથી, પણ જે આંતરિક પુરુષ જે છે સ્ત્રીનો સાથે એને ભોગવાની એની જે વૃત્તિ છે એ, અથવા સ્ત્રીને પુરુષ સાથે અથવા નપુંસકને સ્ત્રી પુરુષ સાથે, તો એ જે વેદ છે આંતરિક જે વેદ છે એ દશા જ્યાં સુધી નથી નષ્ટ થતી ત્યાં સુધી કેવલ જ્ઞાન પુરુષને પણ ન થાય ને સ્ત્રી પણ સ્ત્રીને પણ ન થાય એમ। અવેદી અવસ્થા તો ઠીક છે, પુરુષ વેદ એ રીતે
અમુક રીતે કોઈ માનતો હોય છે કે પુરુષ પુણ્ય પ્રકૃતિ છે અને એવી જ રીતે હાસ્ય હાસ્ય તો બરાબર જ કીધું છે કે હસવું તાઈ મહારાજ તો કહે છે કે મુસ્કાન સે મોક્ષ હસી નથી શકતા કોઈ હસી નથી શકતા તરત જ આમ ગંભીર ચહેરો કરી લે બેસી જાય છે અને જ્યાં સુધી ગંભીર ચહેરો ન હોય ત્યાં સુધી એમ લાગે કે ભાઈ આપણે ગંભીર ચહેરો છે એટલે એને બહુ મોટા છે બહુ મોટા છે એ કઈ જલ્દી હસે નહીં અને જે હસી શકે એ જ પોતાના પોતાને પણ આજ તો કે છે કે બીમારીઓ પણ બધી ખતમ થઈ જાય છે હસવાથી જે હસી શકે એ વધારે બીમાર ન થાય અને ઘણી વખતે તાઈ મહારાજ એમ કે છે કે માથું દુખે છે તો શું કામ રડવાનું આમ હસતા હસતા ગાયને કહેવાનું આજે મારું માથું દુખે છે એમ કેમ નથી કહેતા આપણે તો જો આપણે એમ કહેવા જઈએ તો તરત જ આપણું માથું દુખવાનું બંધ થઈ જશે પણ આપણે એવું કરતા જ નથી આપણે રડીએ છીએ જાણે એ બીમારીનો પણ એક કોડો કોન્ડક્ટ હોય આમ ચૂપચાપ બેસવાનું ચહેરો એકદમ ઉદાસ કરી લેવાનું તો એ તો કે આપણે બીમારી ઓળીએ છીએ હશે આટલી પણ આપણે એને ઓળીને જરા મોટી કરી નાખીએ છીએ અને આપણે હસીએ તો એ બીમારી પણ વહી જાય એ ભલે પછી એ બીમારી શરીરની હોય કે મનની હોય જે પણ બીમારીઓ છે એને આપણે હસીને દૂર કરી શકીએ છીએ હસી એક એક જાતનો એક પ્રકાશ છે એ પ્રકાશને આપણે અંદર લઈએ છીએ તો અંધારું આપણે આપ દૂર થઈ જાય છે એમ આચાર્ય કહેવાનું છે ખૂબ સરસ સમજાવ્યું અનુભવ પણ કરી શકીએ છીએ આપણે આજે હવે નવમા અધ્યાયના આપણે સાત સૂત્ર બોલી લઈએ સનજમાં તો રતિનો અર્થ શું થયો આમ તો સંસારમાં અટકવું એને રતિ ના કે શું કે રતિ હા સંસારમાં અટકવું એ રતિ છે અને અરતિ પણ સંસારની અંદરમાં છે પણ એ અરતિ એટલે આપણે વેદનીય કર્મની જેમ જેવી રીતે અસાતા વેદનીય કર્મનો ઉદય હોય તો એવી જ રીતે જે અરતિ છે આપણને ન ગમે આપણને ઉપકાઈ આવે આપણને અરે રે અરે રટી થાય એવું બધું જે થાય તો એના કરતા જે રતિ છે ગમે ફૂલ જોઈએ તો આપણે ગમીએ સૂર્યનો ઉદય આપણે જોઈએ તો એ આપણને ગમે પાણી વહેતું હોય સરસ તો એ આપણને ગમે તો એ સાતા પુણ્યનો ફળ છે એમ એનું માનવાનું છે એમાં આસક્તિ કરીએ તો પછી પાપ છે ઠીક હવે નવમો અધ્યાય શરૂ કરીએ પછી આઠમા અધ્યાયને મને એમ લાગે છે કે હું પછી એની અંદરથી જેવી રીતે આપણે પાંચમા અધ્યાયના પ્રશ્નો કર્યા હતા પહેલા અધ્યાયના પણ પ્રશ્નો કર્યા હતા એવી રીતે આપણે પછી આઠમા અધ્યાયના થોડાક પ્રશ્નો આવતા ક્લાસમાં આપણે કરવાનો પ્રયાસ કરશું તમને થોડુંક અમને બોલતા એ થોડુંક પ્રેક્ટિસ કરાવું છું અને થોડુંક હા હા જરૂર જરૂર એટલે જ હું રિવિઝન કરાવું છું એટલે જ કરાવું છું કે એ આપણું સ્થાયી થઈ જાય સ્થાયી ઠીક છે સાધનાજી મહારાજ સોરી હાસ્ય એનો તમે કીધું કે સ્મિતને આપણે હસવું જોઈએ એ ફાઇન પણ ઘણી વાર આપણે બીજા સામે હસતા હસતા આપણે એ લોકોનું ઓલું કરીએ લાઈક ખરાબ આપણે હસીએ પણ એ લોકોનું બધું ખોટું આપણે ખોટા ઉપર હસીએ તો ઈ આઈ થિંક એ જે નો કર્મમાં છે ને એના ઉપર દરેક વસ્તુની બે સાઈડ હોય છે દરેક વસ્તુની બે સાઈડ હોય છે તો એવી રીતે આપણે ખોટા ઉપર ન હસીએ અને આપણા માટે જ્યારે જેવી રીતે મેં કીધું કે ભાઈ આપણે વગર કારણે ગમગીન થઈને અને ઉદાસ થઈને બેસીએ તો એનું કોઈ મતલબ નથી એનું કોઈ મતલબ નથી કોઈ સામે આવે છે ને તમે ઉદાસ ચહેરો લઈને બેઠા હો અને એ આવ્યા છે તો તમે હસીને એને સ્વાગત ના કરો તો શું છે વાત છે ને તો હસીને સ્વાગત કરશો તો પુણ્ય છે કે નહીં
अथ नवमो अध्यायः आश्रव निरोध संवरः आश्रव निरोध संवरः सगुप्ति समिति धर्मानुप्रेक्षा परिशह जय चारित्रयी सगुप्ति समिति धर्मानुप्रेक्षा परिशह जय चारित्रयी तपसा निर्जरा च सम्यक् योग निग्रहो गुप्तिः सम्यक् योग निग्रहो गुप्ति पहले थी तमे सरखी रीते जोई लियो अने जोई ने बीजी वक्त जारे हूँ बोलू छू तमे बोलवानो ट्राई करशो तो वधारे सारू रहेशे सम्यक् योग निग्रहो गुप्तिः सम्यक् योग निग्रहो गुप्तिः इर्या भाषैषणा दान निक्षेपोत्सर्गा समितयः इर्या भाषैषणा दान निक्षेपोत्सर्गा समितयः उत्तमः क्षमा मार्दवार्जव शौच सत्य संयम तपस्त्यागा किंचन्य ब्रह्मचर्याणि धर्म उत्तमः क्षमा मार्दवार्जव शौच सत्य संयम तपस्त्यागा किंचन्य ब्रह्मचर्याणि धर्म धर्म न जो ये धर्म जो ये धर्म अनित्याशरण संसारैकत्वान्यत्वा शुचित्वा श्रव संवर निर्जरा लोकबोधी दुर्लभ धर्म स्वाख्यातत्वानुचिंतन मनुप्रेक्षा अनित्याशरण संसारैकत्वान्यत्वा शुचित्वा श्रव संवर निर्जरा लोकबोधी दुर्लभ धर्म स्वाख्यातत्वानुचिंतन मनुप्रेक्षा हवे आपणे आश्रवमांथी अने बंधमांथी निकळी गया हवे क्या आव्या संवरमां आव्या आपणे संवरमां आव्या શું છે સંવર સંવર નો અર્થ શું છે તો આશ્રવ નિરોધ સંવર આપણે બધાને ખબર જ છે કે જે સ્રોત છે કર્મનો આવવાનો જે સ્રોત છે એને આપણે રોકીએ એને સંવર કહેવાય છે એને રોકવા માટે આપણા પાસે ધર્મ ધ્યાન છે ધર્મ ધ્યાન આપણે જે કહીએ છીએ ધર્મ ધ્યાન શું છે ધર્મ ધ્યાન છે સામાયિક ધર્મ ધ્યાન છે તપ ધર્મ ધ્યાન છે ઇન્દ્રિય ઉપરનો નિયંત્રણ ધર્મ ધ્યાન છે મન વચન કાયા ઉપર નિયંત્રણ એ એટલે જ્યારે આપણે સચેત રહીએ છીએ જ્યારે આપણે સાવધાન રહીએ છીએ ત્યારે એ જે કર્મનો જે સ્રોત છે એ થોડુંક રોકાય છે આપણે એના ઉપર કંટ્રોલ જ્યારે કરીએ છીએ જ્યારે એક વસ્તુ આપણે જમીએ છીએ અને એ વસ્તુ બહુ સારી લાગી અને એની અંદરમાં આપણે ફસાઈ જઈએ કે આ વસ્તુ મને હજી ખાવી છે તો ત્યારે આપણો વિવેક જાગૃત થઈ જાય કે ના જેટલું જરૂરી છે એટલું આપણે ખાઈ લીધું છે હવે જીભ માટે મારે નથી ખાવું બસ આટલું જ આટલી જાગૃતિ જમતા હોઈએ ચાલતા હોઈએ બેસતા હોઈએ બોલતા હોઈએ કરતા હોઈએ જે કંઈ કરે તો એ સમયમાં જે જાગૃતિ આવે વાસ્તુમાં એ છે સંવર અને એ નથી આવતી એટલા માટે આપણા ધર્માચાર્યોએ અમુક નિયમો આપણને આપી દીધા કે ભાઈ અમુક સમયમાં તમે એક કલાક સુધી તમે જપ કરો કે એક કલાક સુધી તમે સ્વાધ્યાય કરો કે એક કલાક સુધી તમે મૌન રહો
तो एवी रीते आ नियमो छे, आ नियमो धर्म नथी। घणा लोको मौन पण करे छे, पण मौन मां पण गुस्सो करता होय, गुस्सो करता होय अंदर अंदर मां गुस्सो, तो ये मौन नो कोई मतलब नथी, ये मौन नो कोई मतलब नथी। तो मौन आ एक साधन छे के तमे थोड़क तमारो जे आवाज हमेशा शब्दों फेंक्याज करिए फेंक्याज करिए फेंक्याज करिए, तो थोड़ो एक क्षण माटे रुकीने के आज जे शब्द हूँ बोलू छू ए जरूरी छे खरा, जरूरी छे, एनाथी कई फायदो छे, तो बोलवानो छे, अन्यथा न बोलो तो सारू। तो ए मौन नो फायदो छे, ए मौन नो फायदो छे, अन्यथा मौन नो पण फायदो नथी। तो आ धर्म ध्यान जे छे ए शुं केवाय, संवर केवाय। तो एना माटे पछी बीजो सूत्र आप्यो छे, शुं सूत्र छे, सगुप्ति समिति धर्मानु प्रेक्षा परिशह जय चारित्रय। गुप्ति, गुप्ति एटले मन उपर नियंत्रण, वचन उपर नियंत्रण, काया उपर नियंत्रण, ए छे गुप्ति। पछी समिति एटले सम्यक प्रवृत्ति, समिति नो जे शाब्दिक अर्थ छे सम्यक प्रवृत्ति, सारी प्रवृत्ति, एटले फक्त बैठू ज रहेवानू छे, निष्कर्म थईने, एकदम निष्कर्म ने आळसु थईने बेसवानू, ए एनो कोई मतलब नथी। तमे करो प्रवृत्ति, पण सम्यक प्रवृत्ति करो। जारे तमारू मन चिंतन करे छे तो कई दिशामां चिंतन करे छे? एवुं तो चिंतन नथी करतो ने के एने मने आम कीधुं तुं हवे काले आवशे ने तो एने बतावीश, एवुं चिंतन करे छे के? एवुं चिंतन करे छे के हा बारे अमुक जग्या उपर बैठा छे, एने कंईक जरूरी छे, तो मारी पासे ई वस्तु छे तो हुं काले एने जई लई जईने आपी दईश, एवुं तमारुं चिंतन छे? तो ए सम्यक प्रवृत्ति कहेवाशे। तो एवी ज रीते वचननी प्रवृत्ति, एवी ज रीते कायानी प्रवृत्ति अने मननी प्रवृत्ति जे छे सम्यक प्रवृत्ति, ए समिति कहेवाय। तो समितिओ केटली छे ए आगळ पछी बतावशे। पछी धर्मानुप्रेक्षा, धर्मानुप्रेक्षा एटले जेने आपणे बार भावना कहीए छे ने, ए बार भावना ए छे धर्मानुप्रेक्षा। अने परिशह जय चारित्रयी, परिशह जय, परिशह जय एटले घणी वक्ते अड़चनो आवती होय छे, आपणे कंईक सारू काम करवा जोईए, भाई आपणे तो स्वाध्याय करवानी छे, पण स्वाध्याय करवानी छे तो कंई ने कंई बाधा आवी जाय छे, तो हवे ई बाधा एवा पछी ए विचार करवानो छे के आ बाधा छे तो ए बाधा ने आपणे केवी रीते पार करी शकीए छे, अन्यथा क्यारे रे आम थई गयो ने तेम थई गयो ने आपणे पछी पाछळ रही जईए के नथी करवू, जवा देओ, आ रोज ना रोज कई ने कई कारणो आवे छे, तमारे मूकी देवानो छे स्वाध्याय, एम नहीं। तो जे परिशह, आ फक्त 22 परिशह जे साधु साध्वीना छे ए ज परिशह नहीं, पण प्रत्येक जे कई स्ट्रगल आपणने करवू पड़े छे, सारी वस्तु करता जे कई बाधाओ आवे छे, विघ्नो आवे छे, कष्टो आवे छे, तो एने आपणे केवी रीते दूर करी शकीए अने एना उपर आपणे केवी रीते नियंत्रण करी शकीए। हवे तमे 22 परिशह एटले तमे एम विचारो के भाई तो साधु साध्वीना ज होय, एवुं नथी, पण समझो के कोई रीटा बेन ने आवीने अने गाळो आपे छे, शुं तमे आ ચંદના સ્વાધ્યાય ચલાવો છો, જરાય કઈ ધ્યાન દેતા નથી ને કઈ નથી ને આ શું ભણાવવાનું ને શું નહીં, આગળ કઈ ગાઈડન્સ નથી, આગળ શું કરવાનું, અને એવી રીતે ખૂબ બોલી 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 બોલીને જાય, ત્યારે રીટાબેન એમ વિચાર કરે કે એને નિશ્ચિત અંદરમાં દુઃખ છે, તો એ દુઃખનું જે કારણ છે એ રીટાબેન ગોતીને કાઢે કે એ શું કારણ છે। तो एटले ए आवीने भड़कीने कई चार शब्द बोली लीधा एटले रीटाबेन पछी एम थाय के जवा दो, हवे आपणे करवुं ज नथी, बेसी जाओ घरमां, तो एम नहीं, पण
એનું કારણ આપણે ગોતીએ કે એને દુઃખ થયું એ બોલ્યા છે તો નિશ્ચિત એને કાંઈ ને કાંઈ લાગ્યું હશે અંદરમાં, કઈ ને કઈ તકલીફ હશે, તો એ તકલીફ મારે ગોતી કાઢવાની છે અને એ તકલીફને ગોતીને એને મારે દૂર કરવાની છે. તો આ આ પણ શું છે, પરિસર જય છે, પરિસર જય છે. જે પણ સંકટો આવતા હોય છે, હંમેશા આવતા જ હોય છે, સારા કામમાં તો હજાર વિઘ્નો આવતા હોય છે, ખરાબ કામ કરવું હોય તો વિઘ્નો ના આવે જલ્દી, પણ સારા કામ કરવા માટે તો વિઘ્નો આવતા જ હોય છે. તો એ વિઘ્નોને આપણે પરિસહના રૂપમાં જોઈ રહ્યા છીએ, સમજો. તો એ વિઘ્નોને આપણે આર્ત ધ્યાનમાં કે રૌદ્ર ધ્યાનમાં નહીં લઈ જવાના, એ વિઘ્નોને આપણે આર્ત ધ્યાનમાં અને રૌદ્ર ધ્યાનમાં નહીં લઈ જવાના, પણ એનો ઉકેલ આપણે કેવી રીતે કરી શકીએ છીએ, અથવા જે જેટલા વિઘ્નો આવ્યા છે આમ વિચારવાનું કે એ ફક્ત બોલી જ ગયા છે, આપણને માર્યું તો નથી ને, આપણા બીજા તો કોઈ તકલીફ નથી આપી ને આપણને, કઈ વાંધો નહીં, બોલ્યા તો બોલ્યા, કઈ વાંધો નહીં. તો એવી રીતે આ પરિસર ઉપર આપણે જય મેળવી શકીએ છીએ, જય મેળવી શકીએ છીએ. વિવેક બુદ્ધિ છે તો એવા અનેક કષ્ટો આવતા હોય છે એના ઉપર આપણે વિજય મેળવીએ. અને પછી શું છે, ચારિત્ર. એ છે ચારિત્ર, ચારિત્ર આનાથી દૂર અલગ નથી. હું તો કહું છું કે ચારિત્ર એનાથી દૂર નથી. ચારિત્રને આપણે સામાયિકમાં લઈ લઈએ, શ્રાવકો માટે આપણે જો ચારિત્ર કહીએ તો સામાયિક ચારિત્ર છે. તો સમભાવ, સામાયિક એટલે શું, સામાયિક એટલે એક કલાક આપણે મોમબત્તી બાંધીને અને ગોછો લઈને અને આસન પાથરીને બેસી જવું, એ સામાયિક, એ તો દ્રવ્ય સામાયિક છે, એ દ્રવ્ય સામાયિક છે. ભાવ સામાયિકનો અર્થ છે સમત્વ ભાવ, આપણે સમત્વ ભાવ કેટલું રાખી શકીએ એ સામાયિક છે. તો આવી રીતે આ સંવર છે, ગુપ્તી શું છે, સંવર છે, સમિતિ સંવર છે, ધર્માનુપ્રેક્ષા સંવર છે, પરિસહનો જય કરવું એ પણ સંવર છે, અને ચારિત્ર પણ શું છે, સંવર છે. ઠીક, પછી સંવર સેનાથી થાય, એનાથી હટીને હજી અલગ બતાવ્યું છે તપસા નિર્જરાજ. આ સંવર થી નિર્જરા થાય છે, અને આ જેટલા છે ગુપ્તીથી પણ નિર્જરા થાય, સમિતિથી નિર્જરા થાય, ધર્માનુપ્રેક્ષાથી નિર્જરા થાય, પરિસજયથી નિર્જરા થાય, ચારિત્રથી નિર્જરા થાય, અને તપસા નિર્જરા જ, તપથી પણ નિર્જરા થાય છે. સાધનાજી મહારાજ, આમાં કેમ તપ પછી લીધું, એની સાથે જ ના લઈ લીધું ગુપ્તિ ને સમિતિ ને ધર્માનુપ્રેક્ષા પરિસર છે ચારિત્ર, કેમ એની સાથે તપ ના લઈ લીધું? આ તપ છે ને રીટાબેન, તમે વિચાર કરી શકો છો કે તપ થોડું જુદું પડે છે. આ સમિતિ ગુપ્તિ આ જે છે એ વિચાર ઉપર છે બધું, છે ને, અને તપ જે છે એ શરીર ઉપર આવે છે. એટલે અનશન કરવું કે ન ખાવું, આ જે વસ્તુ છે એ થોડું અલગ થઈ જાય છે, સમિતિથી ગુપ્તિથી પરિષદથી એનાથી થોડું અલગ થઈ જાય છે. આ પ્રેક્ટિકલ જેને આપણે કહીએ ને એ રૂપમાં આવી જાય છે, એટલે તપ અલગ લઈ લીધું છે. એ થોડું સ્થૂલ છે, સ્થૂલ રૂપમાં આવી ગયો. અને આપણે આમાં સમિતિ સોરી સંવરની વાત કરીએ છીએ તો નિર્જરા કેમ આમાં આવી ગયું? તો કર્મ રોકાણ પણ થાય છે અને રોકાણના સાથે સાથે નિર્જરા પણ થાય છે, બે થાય છે. પછી ગુપ્તી શું છે,
હવે એક એક ને લાઈન થી કહે છે. પેલા આ સૂત્રમાં બીજા સૂત્રમાં આવ્યો ને કે ગુપ્તિ સમિતિ ધર્માનુપ્રેક્ષા, તો પેલો શબ્દ છે ગુપ્તિ. તો ગુપ્તિ શું છે એ બતાવે છે, સમ્યક યોગ નિગ્રહો ગુપ્તિ. તપની અંદરમાં પણ ગુપ્તિ છે, સમિતિ છે, ધર્માનુપ્રેક્ષા છે, પરિષદય છે, ચારિત્ર છે, આ તપની અંદરમાં પણ છે રીટાબેન. પણ છતાં પણ ન ખાવું આ અલગ વાત થઈ જાય છે. અને તમે ખાઈને પણ ગુપ્તિ સમિતિ ધર્માનુપ્રેક્ષા અને પરિષદય કરી શકો છો, અને ન ખાવું એ અલગ થઈ જાય છે થોડું. એટલે આપણે કલ્પના, જે દિવસે આપણે ઉપવાસ કરીએ, સામાયિક આપણે રોજ રોજ કરીએ છીએ, ઠીક છે, અને જ્યારે ઉપવાસ કરીએ ત્યારે આપણી જે ફિલિંગ છે, આપણને જે ઉપવાસ કરવાનું જેને આપણે સ્ટ્રેસ તો ન કહેવાય, પણ એ કંઈક ફિલિંગ અલગથી થાય છે તપ કરીએ ત્યારે. ન ખાવું એટલે આખો દિવસ આપણે ખાતા હોય, સવારે નાસ્તો કરતા હોય, બપોરે જમતા હોય, સાંજે જમતા હોય, એવી રીતે આપણે ત્રણ ત્રણ ટાઈમ વખતે ખાતા હોય અને પછી ન ખાવું હોય તો એ થોડી ફિલિંગ અલગ થઈ જાય છે. અને ખાવાની સાથે આપણે સમિતિ ગુપ્તિ ધર્માનુપ્રેક્ષા પરિષદય અને આ સામાયિક ચારિત્ર અને આ બધું આપણે કરી શકીએ તો ત્યારે એટલું સહજ લાગે છે તો નહીં, સહજ નથી, છતાં પણ એ આપણે કરી શકીએ છીએ. પણ તપ થોડું અઘરું છે અને આ બધાથી સંવર પણ થાય છે અને સંવરના સાથે સાથે નિર્જરા પણ થાય છે. બધાથી થાય, પણ તપથી વધારે નિર્જરા થાય. સમ્યક યોગ નિગ્રહો ગુપ્તિ. ગુપ્તિ શું છે? યોગો કા પ્રશસ્ત નિગ્રહ, અને યોગનો સારી રીતે નિગ્રહ કરવો. નિગ્રહ એટલે કંટ્રોલ, સારી રીતે કંટ્રોલ કરવો. એક તો કંટ્રોલ થાય કે ન બોલવો, જેવી રીતે આપણને ઝઘડો થાય તો આપણે ન બોલીએ છે ને. કોઈ વખત બકુલભાઈ નો ને રીટાબેન નો ઝઘડો થઈ જાય અને ન બોલે તો એ સમ્યક યોગ નિગ્રહ નથી છે ને. ભરતભાઈ, કોઈના સાથે ઝઘડો થાય છે તમારો? હાજી. હા, અને પછી શાંત રહેવાની કોશિશ કરીએ, પણ એની પહેલા યાદ નથી આવતું, પછી યાદ આવે છે. હા, તો એ જ્યારે ઝઘડો થાય અને પછી આપણે બોલવાનું બંધ કરી દઈએ, પછી વ્યક્તિ સામે આવે તો આપણે ચોપડી લઈને બનવા બેસી જઈએ કે આપણે બીજા કામમાં લાગી જઈએ, તો એ સમ્યક યોગ નિગ્રહ નથી. એ ગુસ્સાની અંદરમાં આપણે ન બોલવાનું કર્યું તો આ ગુપ્તિ ન કહેવાય. આ ગુપ્તિ નથી, વચન ગુપ્તિ જેને આપણે કહીએ છીએ, આ વચન ગુપ્તિ નથી, સમ્યક યોગ નથી. એમાં ગુસ્સાનો યોગ છે, ગુસ્સાનો યોગ છે. તો સમ્યક યોગ નિગ્રહો ગુપ્તિ, સારા વિચારોથી, સારા ભાવનાથી આપણે મન ઉપર કંટ્રોલ, નિયંત્રણ કરીએ, ન વિચારવા માટે, ન બોલવા માટે, ન કરવા માટે, તો એ સમ્યક યોગ નિગ્રહો ગુપ્તિ છે. તો કોઈએ કીધું કે ભાઈ તારે આ કર્યું, આ ખોટું કર્યું, તે ના, મારે નથી કરવું, જા. હવે સમજો કે ઘરમાં પત્ની છે અને પતિએ કીધું કે સારી રોટલી નથી બનાવી, મારે નથી રોટલી બનાવી, બનાવો તમે એને ખાઓ. તો નથી બનાવી તો એનો મતલબ શું થયો?
गुप्ती तो थई नथी बनावे गुप्ती थई पर सम्यक योग नथी एनी अंदर मां एनी अंदर मां शू छे कषाय छे सम्यक योग नथी। तो सम्यक योग निग्रह गुप्ती एटले प्रशस्त भाव, प्रशस्त भाव थी तमे निग्रह करो छो तो ये गुप्ती कहेवाय। हवे समिति शू छे तो समिति ना नाम अहीं बताव्या छे इरिया भाषेशना दान निक्षेपोत्सर्गा समितयः। इरिया समिति, भाषा समिति, ईशना समिति, आदान निक्षेप समिति अने उत्सर्ग समिति, तो आ पांच प्रकारनी समिति छे। ईरिया समिति नो अर्थ ये छे कि जारे तमे चालो छो तो चालवा ऊपर तमारो ध्यान होय, जेम तेम चालो अने ए चालवा थी घणी वक्ते आपणे एक बीजा साथे चार पांच जना साथे चालता होय ने तो त्यारे पण आपणने फील थाय के मोटा व्यक्ति छे एना साथे केवी रीते चालवानुं, आगळ आगळ चाले के पाछळ धक्का लगाड़ीने चाले के कोईने वात करवी छे अने आपणे एना साथे छीए अने कोई आवे छे एनी साथे वात करवा माटे आपणे स्पेस न आपीए, तो एवी रीते विवेक वगर, विवेक वगर चालवू के विवेक वगर बोलवू के विवेक वगर जे कई करीए छे एमां आपणे विवेक राखीए तो आ ईरिया समिति कहेवाय। विवेक साथे चालवू ए ईरिया समिति। पछी भाषा समिति ए छे कि विवेक साथे बोलवानुं छे, क्रोध थी बोले, हसी थी बोले, गुस्सा थी बोले, अभिमान थी बोले, कोई समझो लखे छे अने लखे छे तो ए लखती वक्ते के एके के बहु सारू तमे लखो छो अने कोई एम पण कही शके के काई अक्षर तमारा सारा नथी, तमारा अक्षर जराय सारा नथी, એ એને આપણે કેવી રીતે ગ્રહણ કરીએ છીએ? જે વસ્તુ સામેવાળો બોલે છે એને આપણે કેવી રીતે ગ્રહણ કરીએ છીએ? એશના કેવી રીતે કરીએ છીએ? એશનાનો અર્થ છે ગ્રહણ કરવું। એશના સમિતિ સાધુ માટે, ગોચરી માટે કહેવાય છે એશના સમિતિ, કે જોઈને લેવાનું કેટલું લેવાનું છે, કેટલું નહીં લેવાનું, સામેવાળાને તકલીફ ન થાય એવી રીતે લેવાનું। તો આપણે બીજી વસ્તુ પણ જ્યારે આપણે લઈએ છીએ તો એ જે લઈએ છીએ તો એ કેવી રીતે લઈએ છીએ, એને ગ્રહણ કરવાની આપણી જે બુદ્ધિ છે એ વિપરીત દિશામાં ચાલે છે કે સારી દિશામાં ચાલે છે? તો આવી રીતે આદાન નિક્ષેપ સમિતિ એ પણ વસ્તુ ફેંકા ફેંક કરીને તમે રાખો, ફેંકી દીધી આવ્યા અને મૂકી દીધી, હવે સબ્જી લઈને બજારમાંથી આવ્યા, આવીને પ્લાસ્ટિકની અંદરમાં સબ્જી છે તો પ્લાસ્ટિકમાં જ પડી છે અને એ સબ્જી ખરાબ થાય છે, તો એ તમે રાખી દીધી, લાવીને રાખી દીધી, પત્નીએ કીધું કે ભાઈ સબ્જી લાવવાની છે બજારમાંથી અને લાવીને તમે પ્લાસ્ટિકની અંદરમાં મૂકી દો છો, પણ તમે એને ખોલીને અને સરખી રીતે રાખો છો કે એમને એમ રાખો છો, એ પણ સમિતિની અંદરમાં આવે છે એક જાતનું। અને ઉત્સર્ગ, જ્યારે તમે તમારી વસ્તુ જે ફેંકવા જેવી વસ્તુ છે તમારાથી તમે કેટલો કચરો કરો છો, આ પણ એક રિસર્ચનો વિષય છે કે આપણે કચરો કેટલો કરીએ છીએ, આપણે આપણા ઉપયોગથી આપણે કચરો કેટલો ફેંકીએ છીએ। કોઈ વખત આપણે જોયું છે કે એક દિવસનો આપણો કચરો કેટલો હોય જે આપણે ફેંકીએ છીએ, એક દિવસમાં આપણે કેટલો કચરો કરીએ છીએ, વિચાર કર્યો છે કોઈ દિવસ?
ઓલો થાય વિચાર, ઓલો પ્લાસ આપણે કેટલું પ્લાસ્ટિક ફેંકીએ છે એ વિચાર બહુ આવે, કે દરરોજ ના કાંઈક ને કાંઈક હોય પ્લાસ્ટિક નું એ ફેંકવું પડે. આપણી ડસ્ટબિન રોજની કેટલી ભરાય, કેટલું આપણે આ પ્રકૃતિથી કચરો કરીએ છીએ, એ પણ વિચારવાની વાત છે. તો એટલે ઓછામાં ઓછો ઉપયોગ, તો ઓછામાં ઓછો કચરો છે ને, ઓછામાં ઓછો આપણે ઉપયોગ કરીએ તો ઓછામાં ઓછો કચરો કરીએ. કોઈ વખત વિચાર કર્યો છે? નહીં. કોઈ વખત એ બાબતમાં, ફક્ત પ્લાસ્ટિકની બાબતમાં જ આપણે વિચાર કરીએ છીએ, પણ આપણે બીજું બધું કેટલું, અને આજે પેકિંગની જ વસ્તુ, એક વસ્તુ આટલી નાનકડી વસ્તુ હોય અને એનું પેકિંગ કેટલું મોટું હોય, કેટલું મોટું પેકિંગ હોય. આ કચરો છે, આ ધરતી માટે ભાર છે. જે પેકિંગની વસ્તુ છે એ બનાવવા માટે ધરતીને ઝાડ ઉગાડવા પડે, એ ઝાડમાંથી કેટલી ઇન્ડસ્ટ્રીઝ બનાવવી પડે, એ ઇન્ડસ્ટ્રીમાં કેટલો પેટ્રોલનો ખર્ચો છે, કેટલો એ ઇન્ડસ્ટ્રી ચલાવવા માટે જે ઈંધન લાગે છે એ કેટલો લાગે છે, પાણી કેટલો લાગે છે, અને એ વસ્તુ બને છે એના માટે કેટલી હિંસાઓ થતી હોય છે, અને એ વસ્તુ બનતી હોય છે, અને એ આપણે પેકિંગમાં જે ઉપયોગ કરીએ છીએ, કેટલું બધું, કેટલો નકામો ખર્ચો આજે કેટલો બધો છે. અને એ છે આદાન નિક્ષેપ અને ઉત્સર્ગ સમિતિ. તો એવી રીતે આ સમિતિઓ જે છે, તો એના માટે જો આપણે વિવેક રાખીએ તો આ બધી સમિતિઓ ગ્રસ્થ માટે પણ વિચારવા જેવી છે. તો સાધનાજી, ઉત્સર્ગમાં આપણે એમ બી લઈ શકીએ કે મનના કચરો કેટલા કાઢીએ છીએ આપણે બીજા ઉપર? એકદમ બરોબર છે, એકદમ બરોબર છે. ઘણી વખતે મને કાલે જયારે રીટાબેન પરમહંસી કદાચ વાંચતા હતા, અધ્યાત્મ પ્રવચન વાંચતા હતા, બે ચાર દિવસ પહેલાની જ વાત છે, હવે મને કોઈકે કઈ કીધું, એને ખૂબ ગુસ્સો કર્યો. અને જે સમૂહમાં હું રહું છું, ચાર છ જેટલા પણ સાધ્વીજીઓ છે, એ સાધ્વીજીઓના બાબતમાં એને કઈક કહી દીધું, સમજો. હવે એ બધું એને કચરો મારામાં નાખ્યો. હવે આ કચરો લઈને હું પછી હું બધા સાધ્વીજીઓને કહું તો મેં શું કર્યું? મેં આ કચરો જ વિખેર્યો ને વધારે. તો જો એને મને કંઈક કહી દીધું, ઠીક છે, મેં પચાવી લીધું, કઈ વાંધો નહીં, એને ગુસ્સો આવી ગયો છે તો કીધું, વાંધો નહીં. પણ જો એ વાત હું બીજા 10 જણાને કહું તો આ મારો સંવર નથી, આ મારો સંવર નથી. મેં આશ્રવ તો કર્યો, પણ એ આશ્રવને હજી વધારું છું, એ આશ્રવને હજી હું સ્મૃતિમાં રાખીને પછી શબ્દોમાં કહું, બીજા પાસે એ કચરો ફેંકું. બરાબર તમે કહો છો, એકદમ બરાબર તમે કહી રહ્યા છો કે આપણે કચરો જે છે એ બીજા ઉપર કેટલો ફેંકીએ છીએ, એ પણ વિચારવાની વાત છે, એ પણ આ સમિતિની અંદરમાં આવી શકે છે. હવે સમિતિ પછી શું આવ્યું? ધર્મ. તો ધર્મ 10 પ્રકારના છે. આ લગભગ દિગંબર સંપ્રદાયમાં જે આપણે પર્યુષણ કરીએ છીએ, તો એવી રીતે એ લોકો 10 લક્ષણી કરે છે. તો એ 10 લક્ષણીમાં આ જ 10 પ્રકારના ધર્મોની વાત હોય છે. ઉત્તમઃ ક્ષમા માર્ગવાર્જવ શૌચ સત્ય સંયમ તપસ્ત્યાગા કિંચન્ય બ્રહ્મચર્યાની ધર્મ. ઉત્તમ શબ્દ આ વિશેષણ છે. ઉત્તમ જેવી રીતે સમ્યક વિશેષણ છે ને, સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગ, તો એ સમ્યક જ્ઞાનમાં પણ છે, દર્શનમાં પણ છે, ને ચારિત્રમાં પણ છે. એવી જ રીતે આ ઉત્તમ શબ્દ છે, તો એ બધા ક્ષમા માર્ગવ આર્જવ બધામાં લાગશે, 10એ 10માં લાગશે. તો ઉત્તમ ક્ષમા,
उत्तम क्षमा केवी होय अने अनुत्तम क्षमा केवी होय। स्मिता बेन तमे शुं कहो छो? क्षमा तो क्षमा ज नथी। उत्तम क्षमा एटले तमे अंदर तमारो भाव होय ने तमे एने भूली जई शको अने काढी नाखो। अनुत्तम एटले तमे क्षमा बारेथी कर दियो छो पण तमने हजी अंदर याद छे एटले सामे आवे तो ई ऊभु જ હોય મને લાગે। ત્યારે આપણે સમાભાવ રાખીએ એ આપણે અનુત્તમ સમાભાવ રાખીએ, પણ એની પાછળ આપણે કોઈ જાતનો વિચાર ન કરીએ કે એ વાતને આપણે ભૂલી જ જાય એ ઉત્તમ ક્ષમા। સાધુ સાધ્વીજી ભગવંત એ લોકોની ક્ષમા ઇઝ ઓલવેઝ દે આર ગિયર્ડ કે એ લોકો ઉત્તમ ક્ષમા ઉપર જ ચાલે છે। એ વાત આપણે વ્યક્તિગત નથી કરવી એટલે ક્ષમા શું ઉત્તમ ક્ષમા શું એટલે ફોરગિવનેસ આપણે લાઈક મીનાએ કીધું આઈ એગ્રી વિથ હર કે આપણે બહારેથી ક્ષમા કરી દઈએ પણ ઘણી વાર આપણે અંદરથી આપણે હજી આપણને અંદર ઓલું તો થતું જોઈએ વ્યક્તિ આવે ને આપણી સામે એટલે મીન્સ કે આપણે બધા લાઈક આપણે ક્ષમા પૂરી નથી કરી। ક્ષમા તો ઉપરથી થાય ઉપરથી હસી લઈએ છીએ પણ અંદરમાં યાદ રાખીએ અને પછી એ અંદરમાં એને ખબર ન પડે એવી રીતે એનું કંઈક આપણે ખરાબ કરીએ તો એ ઉપરથી તો આપણે કંઈ બોલ્યા જ નથી એને જવાબ પણ નથી આપ્યો હસી લીધું ઠીક છે જે કીધું એ સાંભળી લીધું અને પછી એ અંદરમાં રાખીને અને જેટલું એને આપણને કીધું હોય એનાથી ડબલ એનું નુકસાન કેવી રીતે થાય એ માટે આપણે કંઈક એવા કાવતરા કરીએ અને એને તકલીફ કરીએ તો એ ઉત્તમ ક્ષમા ન કહેવાય। એ સમયમાં તો આપણે કઈ ઝઘડો નથી કર્યો કઈ ભૂલ્યા નહીં ચૂપચાપ રહી ગયા અથવા બીજાને બતાવવા માટે કે જો એને મને ગાળો આપી છતાં પણ હું કાંઈ ન બોલી તો એ ઉત્તમ ક્ષમા ન કહેવાય। ઉત્તમ ક્ષમા એ કહેવાય કે જ્યારે એ વ્યક્તિ તમને કોઈ હર્ટ કરે છે બોલીને શબ્દથી અથવા કોઈ પણ રીતે તમને જ્યારે હર્ટ કરે છે ત્યારે તમે એવો વિચાર કરો કે એ કશાય ભાવમાં છે એ બાલ ભાવ છે એનો એ બાલ ભાવ છે અને કેવી રીતે પ્રભુ કરે કે એ સમજી શકે વસ્તુ સ્થિતિને સમજી શકે અને એને સારી બુદ્ધિ આવે એવો વિચાર અંદરમાં હોય તો એ ઉત્તમ ક્ષમા છે। ફક્ત એટલા માટે કે એના હવે હું બોલું અને પછી એના સાથે લાગું તો મારી શક્તિ ખરાબ થઈ જાય ને એમ થાય ને હું મારા માટે હું ન કરું એ વિચાર નહીં પણ ઉત્તમ ક્ષમા એ ક્ષમા છે કે એ ગુસ્સા કરનાર વ્યક્તિ ઉપર દયા ભાવ આવે કે પ્રભુ એને સદબુદ્ધિ આપે એવી રીતના ભાવ આપણા અંદરમાં આવે તો એ ઉત્તમ ક્ષમા કહેવાય। ઠીક પછી માર્દવ મૃદુતા વાસ્તવમાં આ દસે ધર્મ એ અલગ અલગ નથી અંદરમાં જ્યારે જોઈએ તો એક ધારા છે અંદરમાં એક ધારા છે એના અલગ અલગ આ સ્ટેશન જેને આપણે કહીએ ને એક એક ટ્રેન છે અને અલગ અલગ સ્ટેશન છે
એવી રીતે આ અંદરમાં એક શુદ્ધ ભાવની ધારા, ઉત્તમ ભાવની ધારા અને એ ધારાના અલગ અલગ સ્ટેશન છે. એ બારેથી આપણે જોઈ રહ્યા છીએ કે ઉત્તમ ક્ષમા છે, ઉત્તમ માર્દવ ભાવ છે, ઉત્તમ અર્જવ ભાવ છે. આ બધા બારના સ્ટેશનો છે, ધારા એક જ છે અંદરની. તો મૃદુતા, મૃદુતા એટલે સ્વભાવની જ મૃદુતા. એક વ્યક્તિ એવો હોય કે હંમેશા ગુસ્સાથી જ બોલતો હોય અને એક વ્યક્તિ એવો હોય કે એનો સ્વભાવ જ એટલો મૃદુ હોય કે હરેક પરિસ્થિતિમાં જ્યારે જુઓ ત્યારે એનો મૃદુ ભાવ જ હોય છે, કોમલતા એની અંદરમાં હોય છે. એ કોમલ ભાવથી જ એ વ્યવહાર કરતો હોય છે કે કોમલ ભાવથી જ એ બોલતો હોય છે, કોમલ ભાવથી જ એ રહેતો હોય છે. તો એ મૃદુતા છે, સ્વભાવની મૃદુતા છે. આર્જવ મૃદુતા અને ઋજુ ભાવ આ બે અલગ અલગ કેવી રીતે તમે જુઓ છો વિનાબેન? માર્દવ વધારે પડતું ઈગો માન સાથે કનેક્ટેડ છે ને ઋજુ વધારે પડતું સરળતા સાથે કનેક્ટેડ છે એમ. હા બિલકુલ. એક તો માયા છે, છલ કપટ છે, અને એક અભિમાન છે. હવે માયા એ છલ કપટ એટલે મૃદુતા તમને દેખાય છે, ઉપરથી તમને મૃદુતા દેખાય, પણ અંદરમાં માયા હોય, અંદરમાં એક એવી કંઈક વસ્તુ હોય કે એ ઉપરથી તમને એમ દેખાય મૃદુતા, પણ માયા જ જો ઓછી કરીએ તો પછી મૃદુતા આવે. અને આર્જવ ભાવ જેવી રીતે વિનાબેને કીધું, એકદમ સરસ કીધું કે અભિમાન જો હશે તો પછી માયા તમને ઋજુ ભાવ ન આવે. ઋજુતા આ મોક્ષ પ્રાપ્તિ માટે બહુ જ મોટો એક સાધન છે ઋજુતા. ઋજુતા હોય તો ક્રોધ માન માયા લોભ આ બધા જ ન હોય, બધા જ ન હોય. તો ઋજુતા આ અભિમાન્ય આપણે જેટલું આપણે અભિમાન ઓછું કરી શકવાનો પ્રયત્ન કરીએ તો ઋજુતા આવે. શૌચ શુચિતા એટલે પવિત્રતા આ પણ માયાથી સંબંધિત છે. જેટલા કશાય ઓછા એટલા આ બધા ધર્મો આવી શકે છે. સત્ય ત્યારે જ બોલાય, સંયમ ત્યારે જ થાય, તપ જ્યારે આપણા જીભ ઉપર કંટ્રોલ આવે, આપણે આપણા ભૂખ ઉપર કંટ્રોલ કરી શકીએ ત્યારે તપ કરી શકીએ છીએ. અકિંચન્ય એટલે મમત્વ ભાવનું ઓછું હોવું આ અકિંચન્ય છે. અને બ્રહ્મચર્ય એટલે બહારની વસ્તુઓમાં જ આપણે રમ્યા કરીએ તો બ્રહ્મચર્ય ન થાય. બસ આ દસે દસ ધર્મ કષાયોની કમતરતા ઉપર જ આધારિત છે. જેટલા જેટલા કષાય ભાવ ઓછા એટલા એટલા આ દસે પ્રકારના ધર્મની આ અલગ અલગ સ્ટેશનના રૂપમાં હું જોઉં છું એ આ બધા ધર્મોને. તો અંદરના કષાય બસ ઓછા થાય તો આ દસ પ્રકારના ધર્મ આપણે કરી શકીએ છીએ. પછી આ અનુપ્રેક્ષા 12 ભાવના છે. અનિત્યા શરણ સંસારૈકત્વાન્યત્વા શુચિત્વા શ્રવ સંવર નિર્જરા લોકબોધિ દુર્લભ ધર્મ સ્વાખ્યાતત્વાનું ચિંતનમ અનુપ્રેક્ષા. અનિત્ય ભાવના, અશરણ ભાવના, સંસાર ભાવના, એકત્વ ભાવના,
अन्यत्व भावना, अशुचि भावना, आश्रव भावना, संवर भावना, निर्जरा भावना, लोक बोधि, लोक भावना, बोधि दुर्लभ भावना, आप दस आप बार विचार धर्म भावना अभी रीते आ बार भावना छे। तो आ एक जातना जे अपने कही के ध्यान करवानु छे, तो आ ध्यान करवा माटे आ बहु सहयोगी छे। जारे अपने ध्यान करिए तो अनित्य भाव पर कोई वक्त विचार करिए कि जे शरीर ऊपर अपने आटलू मोह करिए छे आ अनित्य छे। अशरण भावना, तो कोई पण आपणू शरण नथी, कोई अपनने मृत्यु थी बचावी न शके। संसार भावना कि संसार केवो छे। एकत्व भावना जे नवी राजर्षी नी वात आपणे सांभळीए छे। पछी अन्यत्व भावना के हूँ आ शरीर थी अन्य छू। अशुचि भावना, शरीर अशुचि छे। आश्रव भावना, तो आश्रव भावना मा अपने कर्म माटे विचार करता हुईए के आ नकामा जे कर्म आवे छे ए केवी रीते आवे छे, केवी रीते आश्रव थाय छे, केवी रीते संवर थाय, केवी रीते निर्जरा थाय। तो आ लोक केवो छे अने बोधि जे छे, सम्यक्त्वनी प्राप्ति जे छे ए केटली दुर्लभ छे। एवी रीतना बधा आपणे जे विचार करिए, चिंतन करिए, ध्यान करिए, तो आ संवर रूपमां छे। ठीक छे, એના માટે આપણે એક એક ભાવના માટે પણ આપણે ઘણો છે તો વિચાર કરવા જેવું છે। ઠીક છે, તો આજે આપણે આટલું જ રાખીએ। એક વખત આ સાથે સૂત્ર બોલી જાઉં છું। આશ્રવ નિરોધ સંવર સગુપ્તિ સમિતિ ધર્માનુ પ્રેક્ષા પરિષહ જય ચારિત્રય તપસા નિર્જરા ચ सम्यक योग निग्रहो गुप्ति इरिया भाषी सना दान निक्षेपोत्सर्गा समितयः उत्तमः क्षमा मार्गवार्जव शौच सत्य संयम तपस्त्यागा किंचन्य ब्रह्मचर्याणि धर्मः अनित्या शरण संसारैकत्वान्यत्वा शुचित्वा श्रव संवर निर्जरा लोकबोधि दुर्लभ धर्म स्वाख्या तत्वानुचिंतनम मनुप्रेक्षा। ठीक, मंगल पाठ। नमो अरहंतानम नमो सिद्धानम नमो आयरियानम नमो वज्जायानम नमो लोए सर्वसाहुनम एषो पंच नमोकारो सर्व पावपणासनो मंगलानंच सव्ये सिंपडम हवै मंगलम गुरुदेव की अज्ञा चत्तारी मंगलम अरहंता मंगलम सिद्धा मंगलम साहु मंगलम केवली पन्नतोधमो मंगलम चत्तारी लोगुत्तमा अरहंता लोगुत्तमा सिद्धा लोगुत्तमा साहु लोगुत्तमा केवली पन्नतोधमो लोगुत्तमो चत्तारी शरणं पवज्जामि अरहंते शरणं पवज्जामि सिद्धे शरणं पवज्जामि साहु शरणं पवज्जामि केवली पन्नतम धम्मं शरणं पवज्जामि चार शरणा दुखहरणा सुखकरणा और शरणा नहीं को जो भवि प्राणी आदरे अक्षय અમર પદ હો ઓમ શાંતિ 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 કાલે તાઈ મહારાજ પધારે છે।